नमस्कार, अपनी साथे हूं छू विदाता। तो भारत अने चीन सीमा विवाद हवे मोटा तनाव में बदलाई रह्यो छे। सोमवारे रात्रे लद्दाखनी गालवान वेली में बन्ने देशना सैनिकों वच्चे हिंसक अथडामण थई छे, जेमां भारतना एक कर्नल अने बे जवान शहीद थया छे। भारत चीन सीमा पर 53 वर्ष एटले के 1967 बाद एवी परिस्थिति आवी छे के ज्यारे भारतना जवानो शहीद थया होय। बन्ने देशोना सैनिकों वच्चे हिंसक अथडामण थई छे। डीएक्सकेलेशननी जे प्रोसेस छे ते दरमियान आ अथडामणनी घटना बनी हती। डेक्सलेशन हेठळ बन्ने देशोनी सेना तनाव ओछो करवाना प्रयत्नोमां पण लागी छे। तो भारत चीनना सैनिकों वच्चे हिंसक झड़प थई हती, अथडामण थई हती। गलवान घाटीमां भारतना अफसर अने साथे ज बे जवान शहीद थया छे। तो तनाव वधी रह्यो छे त्यारे मामले तात्कालिक बैठक पण बोलावाई छे। शॉकिंग खबर है कि हमारे तीन बहादुर जवान ये शहीद हुए हैं, और वो कहाँ शहीद हुए? पैंगोंग सो लेक के यहाँ पर, जब स्टैंड ऑफ जो डी एस्केलेशन हो रहा था चाइना के बीच और हमारे बीच, तब ये सारी कार्रवाई हुई है। कल रात को ये सब हुआ है। कैसे ये शहीद हुए ये सब कहानी हमको अभी तक पता नहीं है, लेकिन जो भी हो, आज तक 1969 से लेकर आज तक एक भी बुलेट फायर नहीं हुई है चाइना और भारत के बीच। ये धक्का बुक्की वाले किस्से, ये हमेशा के पीछे हटने वाले किस्से, ये हमेशा होते थे चाइना और भारत के बीच, लेकिन ये पहली बार हुआ है 1969 के बाद कि यहाँ पर कुछ टेंशन हुआ है, कुछ बातचीत हुई है, जिसकी वजह से दोनों तरफ के जो लोग हैं वो थोड़े से गुस्से में आ गए और यहाँ पर यह हरकत हुई है। चाइना की तरफ में कोई कैजुअल्टी है या नहीं अभी तक हमें पता नहीं चल रहा है, बट वट एवर इट इज, हमको इस चीज का, हमने बहुत स्ट्रांग रिप्लाई चाइना को देना चाहिए और इस चीज का चाइना को जरूर कुछ ना कुछ भुगतना पड़ेगा, क्योंकि आपने हमारे एक कर्नल रैंक का ऑफिसर और हमारे दो जवान, इनको आपने शहीद करवाया है। तो आप ऐसे ही नहीं बच पाएंगे, आपको ये जवाब जरूर देना पड़ेगा, एंड इट इज एंटायरली शॉकिंग फॉर द होल कंट्री। तो आखिर जो परिस्थिति, तनाव भरी परिस्थिति उभी थई छे, तेने जोता तात्कालिक बैठक बोलावामां आवी छे। आ साथे ज बातचीत थी पण आखो मुद्दो जे छे तेनो समाधान थाय ते माटेना प्रयत्नो पण शुरू करवामां आव्या छे। परंतु आखरे जे चीना सैनिकों तरफथी जे वर्तन करवामां आव्युं छे तेने सांखी लेवामां नहीं आवे। उल्लेखनीय छे के जड़बातोड़ जवाब भारत तरफथी पण चीनने मळ्यो छे। गलवान घाटी पर चीन अवरचंडाई करे छे, त्यारे विवादित क्षेत्र में टेन्ट लगावी रह्यो छे चीन। जो कि हवे ज्यां तनावपूर्ण जे स्थिति छे ते वधी छे। आ पहला ज्यारे वातचीतनी वात सामे आवी हती के वातचीत करवामां आवशे अने चीनी सैनिकों पाछळ पण हट्या हता, त्यारे ते परिस्थितिने जोता एवुं लागी रह्युं हतुं के जे आ मुद्दो छे ते हवे तेनुं समाधान आवी शके छे, सुलझाई शके छे। परंतु तेनी वच्चे अथડામણ ગઈકાલે જે થઈ હતી આ હિંસક અથડામણ રહી છે, જેમાં ભારતના ઓફિસર સહિત બે જવાનો શહીદ થયા છે। તો ગલવાન ઘાટી પર અથડામણ થઈ હતી, એલએસી પર જે વિવાદ જે છે અને તેને લઈને બંને સૈનિકો, ભારત અને ચીનના સૈનિકો, જેમની વચ્ચે અથડામણ થઈ હતી। નેપાલ કે પ્રધાનમંત્રી હે વો એક સ્વાર્થ કી રાજનીતિ કર રહે હે ઓર જલ્દબાજી તો ઉન્હોને કી હે રેઝોલ્યુશન પાસ કરવાને કે અપને પાર્લામેન્ટ મે, ક્યોંકિ જહાં ભી નેશનલિસ્ટિક એજન્ડા હો उसको अपोज करना लोगों को मुश्किल हो जाता है। तो ओली साहब ने एक ऐसा तीर छोड़ा है जिसको विड्रॉ करने में उनको काफी अड़चन आएगी। तो सर, ये कहीं ना कहीं ये भी कहा जा रहा है कि ये चाइना के इशारे पे ये सब काम कर रहे हैं ओकेपी ओली, क्योंकि उनका समर्थन, कम्युनिस्टों का समर्थन भी है। तो किस तरह से देखते हैं सर इसको अंतर्राष्ट्रीय स्तर पे? देखिये, चाइना फैक्टर इंडो नेपाल रिलेशंस में नया नहीं है, ये काफी दशकों से चला आ रहा है और होता भी है। कोई भी बफर स्टेट जो होती है वो ट्राई करती है कि जो दो बड़े देश हैं इसके आसपास, उनको आपस में प्ले आउट करने की, आपस में एडवांटेज लेने की, कि कभी एक की तरफ झुकाव लग जाए कभी दूसरे की तरफ। तो अगर चाइना फैक्टर है जैसे रिपोर्ट्स में कहा जाता है, तो नेपाल के लिए नेचुरल है।
हमको ये समझना चाहिए, जैसे हम पहले समझते रहे हैं और पहले उसका सोल्यूशन भी ढूंढते रहे हैं, कि एक चाइना फैक्टर प्ले में है और हमको उतनी ही ज्यादा सावधानी दिखानी चाहिए। ऑफिशियल ऑफ इंडियन हाई कमीशन टू पाकिस्तान हु वर अरेस्टेड रिलीज्ड डोंट इंटरोगेटेड और हरास अरेस्टेड इंडियन हाई कमीशन ऑफिशियल्स एमईए इज स्ट्रांग डिमांड टू पाक इन्वॉल्व पाकिस्तान सेज मिसिंग इंडियन एम्बेसी ऑफिशियल्स हैव बीन अरेस्टेड इन ए हिट एंड रन केस व्हाट अबाउट सम वेल एवरी टाइम सच अ न्यूज कम्स आउट इट्स वेरी पेनफुल पेनफुल बिकॉज ऑफिशियल्स हु हैव बीन सेंट टू वर्क इन इस्लामाबाद have been sent there to be in a free and fair environment where they can discharge their duty. तो हाल में अपनी साथे सीधा जुड़ाए गया छे संरक्षण निश्रांत अपनी साथे जुड़ाए गया छे अने विनोद फनिकर साथे सीधी बातचीत करीशु आपणे विनोद जी जे प्रकारे आजनी जे घटना छे तणाव वध्यो छे गईकाले अथडामण थई हती जेमां एक अधिकारी सहित बे जवानो शहीद थया छे આટલા વર્ષ પછી આ પ્રકારની પરિસ્થિતિ ઉભી થવી શું કારણ આપ માની રહ્યા છો? સૌથી પહેલા આ પરિસ્થિતિ બહુ ડેન્જરસ છે, કારણ કે અમે પણ કમાણી માવસર હતા અને તમારા માધ્યમથી જે મેં સાંભળ્યું કે એક કમાણી માવસર ઓર દો જવાન શહીદ હુએ હૈ ઓર જબ કિસી ભી યુનિટ કા કમાણી માવસર ઇતને આગે હૈ તો ઉસ યુનિટ કા મોરલ બોલ તો બહોત હી ઉપર હોગા और मैं आपको गारंटी देता हूँ उन्होंने भी छोड़ा ही होगा क्या, तो उन्होंने कारण की आ चाइना की पॉलिसी छे प्रोवोकेशन करो प्रेशर करो अननेसेसरी ओपन द फायर। आज तक कभी फायरिंग नहीं हुआ, हम उस बॉर्डर में भी थे, मैं सिक्किम बॉर्डर पर था, अरुणाचल बॉर्डर पर भी था, पर आ बड़ी परिस्थिति में आटल बढ़ू प्रेशर थी गये तो प्रूफ त्या इन्वोल्व है एमने एवं है कि अत्यारे मैंने समझ नहीं पड़ती कि फॉर्मेशन कमांडर लेवल त्या बातों थाय हाउ इज इट पॉसिबल और अगर ये हुआ है तो ये बहुत गलत हुआ है और इसका बिफिटिंग रिप्लाई चाइना के उधर गलवान वैली में मिलेगा या मिल चुका होगा, मैं आपको बता रहा हूँ। इसमें तो कोई शक नहीं है, गवर्नमेंट की पॉलिसी बड़ा क्लियर है, हमारे पे तुम दो करोगे तो हम तुम चार को ठोकेंगे, एमा तो मने कोई शक नहीं। पर आ परिस्थिति जो थी कि आ एक तरफ बायलेटरल टॉक था इसे फॉर्मेशन कमांडर लेवल के एट पॉलिटिकल लेवल के ऊपर भी हो रहा है और आज जो परिस्थिति बहुत गंभीर है मैडम, अर्लियर तो बेटर आ कंट्रोल में आए तो सारू તૈયારી દર્શાવવામાં આવી હતી ચીની સૈનિકો તરફથી, ત્યાર પછી પાછળ હટ્યા હતા તેવી પણ ખબરો આવી, પછી એવી ખબરો આવી કે વાતચીતથી જ આખો મુદ્દો છે તે સુલઝાવવામાં આવી શકે છે, વાતચીતથી સમાધાન કરવામાં આવી શકે છે, અને તેની વચ્ચે ગઈકાલે અચાનક આ પ્રકારની ઘટના બની। હા, પણ એમાં જો સી ધ સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ ઓફ ગલવાન વેલી, એ લોકોને ગલવાન વેલીમાંથી પાછળ ગયા છે, 1 કિલોમીટર કે 500 મીટર ગયા છે પાછળ, પણ દે ડોન્ટ વોન્ટ ટુ ગો, કારણ કે જયારે આપણા પહેલા એક ડિફેન્સ મિનિસ્ટર હતા જ્યોર્જ ફર્નાન્ડિસ, એ જયારે એ બોર્ડર પર ત્યારે ગયા હતા ત્યારે એમને જોયું કે ભાઈ અહીંયા આપણા પાસે સ્ટ્રેટેજિક રોડ નથી, એની ડે ચાઇના કેન કમ અપ ટુ લે, તો હવે શોક અને ડોલર ઓલ્ડી શબ્દ હમરે ઇતના અચ્છા રોડ બના હુઆ, ઓલમોસ્ટ 75% રોડ તૈયાર હો ગયા, અબ ચાઇના શું બોલે છે કે ભાઈ આ રોડ તમે બંધ કરો, ભાઈ એ તો બાત ઠીક રહે ને, તુમ કરે તો પ્રશ્ન લીલા, હમ કરે તો ચરિત્ર લીલા, એ તો નહીં હોગા ને, ઓકે ત્યાં કેટલા બધા રોડ બનાવ્યા, તિબેટમાં એરફિલ્ડ બનાવ્યા, બંકર્સ બનાવ્યા, એટ લોઅર લેવલ પર તેમના બધા બંકર જવાન ના થઈ ગયા છે, તો આવા પરિસ્થિતિમાં અમે કેમ નહીં, અને એટલે આ બધા પોઈન્ટ અમે ક્યારના અમે લોકોને અમે આપેલા, અમારે ગવર્મેન્ટને પણ આપેલા, અને આ જે સેન્કશન મળ્યું છે એટલા માટે આ જે રોડ દે વોન્ટ યુ સ્ટોપ એન્ડ વી વિલ નોટ સ્ટોપ, નાવ ધીસ ગવર્મેન્ટ એન્ડ ધીસ આર્મ ફોર્સિસ પીપલ આર વેરી ક્લિયર આજ તારીખમાં કે આ હું તમને આજે કહું, આજે તમે આ ગલવાન વેલીની જે રોડ અમારે બને છે શોક ઓર દોલત ઓલ્ડી ઓલ્ડી તક જા રહા હૈ, એ તમે બંધ કરી દો, તમારું આ વાતાવરણ બંધ થઈ જશે, ચાઇના વિલ વિધડ્રો, વાય શુડ બી, એવું તમારી એક્સપાન્શનની વૃત્તિ છે, અંદર ઘૂસો प्यार से बोलो रहो फिर बोलो तुमने इतना कर्जा किया, वो वही हुआ नेपाल में भी वही करेगा, वो मतलब पाकिस्तान में भी वही कर रहा है, यहाँ पे भी वही करने की कोशिश कर रहा है, इट इज नॉट करेक्ट, वी हैव टू प्रोटेक्ट अवर लेयर, अने एना माटे आ रोड कंस्ट्रक्शन एमनी फर्स्ट कंडीशन छे यू प्लीज स्टॉप, आ रोड कंस्ट्रक्शन नहीं, एटला माटे तो मैं काले परंत जोयो छु के आपणे बीजा आपणा ओरिसा थी के झारखंड थी आपणे 1400 आपणा छोकरा त्यां जई रह्या छे एज अ लेबर तरीके,
Yes, it is on the war footing. It is on the war footing. तुम्हारे सोच पर से let's not accept this nonsense. ये तो साले भगवान आर्मी ये हमारे साथ क्या लड़ाई लड़ेगी? अबे हाथ छोड़ दो, देखो आपको 24 घंटे में इसका जवाब मिल जाएगा. I challenge as a soldier. नीति नियत अने नेतृत्व आ बधु अमारी नियत अमारी साफ छे, अमारो नेतृत्व साफ छे. आपण नीति पण हवे क्लियर जोईए कि नहीं तुमने अंदर किया तो मैं मित्र को ठोकूंगा, अने एनो जवाब तुमने मळशे हमारे आर्मी ने जब सीओ साहब. It is the Chinese who will be very clear to the Chinese. There will be no compromise as far as national pride is concerned, national sovereignty or territorial integrity. The Chinese had come with an intention of staying put, and India has made it very, very clear to China that there is no question of our giving in to any of their demands. We are not going to stop the infrastructure development work on our side, nor are we going to barter away an inch of our territory. Chinese would have to vacate the aggression at all cost. सुरक्षा निष्णांत हरेश लिंबाचिया पण आपणी साथे जोडाई गया छे, तेमनी साथे पण वात करीशुं. हरेशजी स्वागत छे. खास करीने एलएसी पर जे प्रकारनी परिस्थिति छे, वणसी छे अने हिंसक अथડામણ થઈ છે, તેને જોતા આપ શું માની રહ્યા છો? અમારો એક સીધો હિસાબ છે કે ચીનને પાઠ ભણાવવાની જરૂર છે. 1967 માં જે આપણે કર્યું હતું ને, એનું પુનરાવર્તન કરવું જરૂરી છે. બીજો પોઈન્ટ, આપણે કોઈ જાતે ગભરાવાની જરૂર, કોઈ રીતે ગભરાવાની જરૂર નથી, કારણ કે હુમલો ચીને પહેલા કર્યો છે અને આપણી આર્મી બેટલ ટેસ્ટેડ આર્મી છે. એમની જેમ ચોકલેટ બોયઝ નથી, ચોકલેટ સોલ્જર્સ નથી આપણા. એમના સૈનિકો છેલ્લા 50 વર્ષમાં ક્યાંય યુદ્ધ નથી લડ્યા. બિલકુલ. એટલે આપણા સૈનિકો સંપૂર્ણપણે ટ્રેન્ડ છે, આર્મી તૈયાર છે. અને હમણાં આપણા એક પેનલિસ્ટ ને મેં કહેતા સાંભળ્યા કે આનો જવાબ તો આવતા 24 કલાકમાં એમને ચીનને સારી રીતે મળી જશે. આમાં જરૂરી ફક્ત એટલું જ છે કે કેન્દ્ર સરકારની નક્કર નીતિ હોવી જોઈએ આ બાબતની. બિલકુલ. હાલમાં જે મહત્વની બેઠક પણ બોલાવવામાં આવી તાત્કાલિક, પરંતુ સાથે સાથે એવી પણ ચર્ચા છે કે વાતચીતથી આ મુદ્દો જે છે તેનું સમાધાન આવે તે માટેના પ્રયત્નો પણ શરૂ કરી દેવામાં આવ્યા છે. ભારત તરફથી શું સ્ટેન્ડ હોવું જોઈએ, આપ શું માની રહ્યા છો એક સુરક્ષા નિષ્ણાંત તરીકે? ઇન્ટરપ્ટ કરીશ કે વાતચીતથી ચીન માને એમ નથી. વાતચીતથી ચીન માને એમ નથી. એમના એક બહુ જૂના વિચારક હતા, એમણે પહેલેથી જ કહ્યું છે કે દુશ્મનને કોન્ફરન્સ ટેબલ ઉપર બિઝી રાખો અને પાછળથી તમે હુમલો કરી દો, બરાબર ને? એટલે આ એમની નીતિ છે. એના ઉપર જરાય વિશ્વાસ કરવા દેવો નથી ચીન ઉપર કે વાટાઘાટથી બધું સારું સાંગોપાંગ ઉતરશે, જરાય નહીં. અને જવાબ આપવાની જરૂર છે અને સોલિડ જડબાતોડ જવાબ આપવો જોઈએ. બસ બિલકુલ, તે જડબાતોડ જવાબ આપવાની જરૂર છે, કારણ કે આપણા એક અધિકારી અને સાથે સાથે અન્ય બે જવાન પણ શહીદ થયા છે. ભારત તરફથી આગળની જો વાત કરવામાં આવે કાર્યવાહીની, તો તે કાર્યવાહી શું હોઈ શકે છે? સીધો કાઉન્ટર અટેક, બીજો કોઈ વિકલ્પ જ નથી આપણી પાસે. પરંતુ 50 વર્તો હુમલો, બિલકુલ, તે વર્તો હુમલો આજ એક સીધું કરવા માટે ચીનને જરૂરી છે. પરંતુ હરેશજી સાથે સાથે જે વાત કરવામાં આવે કે 50 વર્ષ પછી આ પ્રકારની ઘટના બનવી, એવું તો શું કારણ માની રહ્યા છો? 50 વર્ષ પછી હું એટલે કહું છું, મારી વાત ધ્યાનથી સાંભળો. જી જી. આપણે એકદમ પશ્ચિમ, ઉત્તર પશ્ચિમથી શરૂ કરીએ તો પામીર હાઇટ્સ જે છે, જી, એ દુનિયાનું સ્વીટ વોટરનું સૌથી મોટું રિઝર્વ છે. પહેલા ચીને એનો કબજો કરી લીધો, પછી આખે આખું તિબેટ પચાવી પાડ્યું. અને જો અત્યારે આપણે આ ગલવાન હાઇટ્સ નોર્થ અને સાઉથ શોલ્ડર જતા કરીશું તો એનો સીધો બીજો શું કે એનું રિઝલ્ટ કે આપણું ઉત્તરાખંડ, આપણું હિમાચલ પ્રદેશ અને અરુણાચલ પ્રદેશ આપણા હાથમાંથી નીકળી ગયા સમજો. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખીએ તો આપણે અત્યારે વળતો અને જોરદાર જવાબ આપવાની સખત જરૂર છે. બિલકુલ. તે હાલે છે. ખાસ કરીને એક અપડેટ એ પણ જણાવીશ કે આ પ્રકારની જે ઘટના બની છે, ઘટનાક્રમ સર્જાયો છે, બંને દેશના સૈનિકો વચ્ચે હિંસક ઘર્ષણ થયું, પરંતુ હવે આ સ્થિતિ બાદ બંને સેનાઓના વરિષ્ઠ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા અને સ્થિતિને સંભાળવાના પ્રયત્નમાં લાગ્યા છે. ના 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 ના, આ તો બધું ટેમ્પરરી છે. આમાં શું છે, ચીને શું કર્યું કે પહેલા જે લોકો ઉશ્કેર્યા હતા એ ઓફિસરને ત્યાંથી હટાવી દીધો, સસ્પેન્ડ કરી દીધો, એમ કહ્યું. એ તો ના ચાલે ને, મારા સિપાહીઓની તો અહીંયા ખુવારી થઈ ગઈ ને. બિલકુલ. એટલે હું શા માટે સાંખી લઉં એક ભારતીય તરીકે?
એટલે જે સિનિયર કમાન્ડર્સ ત્યાં ગયા છે હાલ પૂરતું કદાચ વાતચીત કરશે, પણ મારા મત મુજબ ચીનને એક સરસ પાઠ ભણાવવાની એવી જરૂર છે કે એને જે કબજે કરેલા પાંચે પાંચ દેશો છે ને એ બધાને છોડી દેવા બાધ્ય થઈ જાય. જી જી હરેશજી, આભાર અમારી સાથે જોડાયા બદલ. તો આખી ઘટના પર સવાલ ઉભો થઈ રહ્યો છે કે ચીન કેમ હાલના સંજોગોમાં સરહદી બાબતે આટલું આક્રમક બન્યું છે? શા માટે ચીન ભારત સાથે શિંગડા ભેરવી રહ્યું છે? આ સવાલના જવાબ રાજકીય અને આર્થિક તો છે જ, પણ મનોવૈજ્ઞાનિક પણ છે. શું છે આ કારણો, જોઈએ આ રિપોર્ટમાં. સરહદ પર તણાવ હોય ત્યારે તેનું કારણ ફક્ત સરહદ પર જ શોધવું યોગ્ય નથી, અને ચીન માટે તો આ વાત 100% સાચી છે. હંમેશાથી વિસ્તારવાદી રહેલા ચીનની નજરો પોતાના પાડોશી દેશોના વિસ્તારો પર જ રહી છે, પછી તે અરુણાચલ પ્રદેશ, લદ્દાખ અને તિબેટ હોય કે પછી તાઇવાન અને હોંગકોંગ. આ દરેક જગ્યાને ચીન ડ્રેગન બનીને હડપ કરી જવા માંગે છે, પણ આમ કરવું તેના માટે સહેલું નથી. આ વાત ચીન પોતે પણ સારી રીતે જાણે છે. હાલના પરિપ્રેક્ષ્યમાં વાત કરીએ તો કોરોના વાયરસ મહામારી બન્યા બાદ ચીનની વૈશ્વિક છબી ખરડાઈ છે. વાયરસનો ઉદ્ભવ ક્યાંથી થયો તે અંગે WHO તપાસ કરી રહ્યું છે, પણ શંકા એવી જ છે કે વાયરસને ચીને પોતાની લેબમાં પેદા કર્યો, તેની પાછળ ચીનનું ષડયંત્ર હોવાની પણ વાત જગજાહેર છે. તેમાં પણ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તો ચીનને જ કોરોના માટે જવાબદાર ઠેરવ્યું છે, અને હવે ચીન સાથેના આર્થિક સંબંધોને પણ કાપવાની શરૂઆત કરી દીધી છે. તેનું પરિણામ એ આવ્યું કે અમેરિકા, જાપાન તેમજ યુરોપના ઘણા દેશોની કંપનીઓ ચીનમાંથી ઉછાળા ભરી રહી છે. આ કંપનીઓ ભારતને પોતાના સંભવિત ઠેકાણા તરીકે પણ જોઈ રહી છે. ભારતે પણ ચીનના રોકાણ પર કડક નજર રાખવાની શરૂઆત કરી છે. તેવામાં વૈશ્વિક રોકાણમાં ભારતનું સ્થાન દ્રઢ બની રહ્યું છે. આ જ કારણ છે કે ચીનને પેટમાં દુખ્યું અને તેની દવા તેણે લદ્દાખમાં ઘૂસણખોરી કરીને મેળવવાની કોશિશ કરી. ચીન અગાઉ પાકિસ્તાનના માધ્યમથી સરહદે ભારતને વ્યસ્ત રાખવાની કોશિશ કરતું આવ્યું છે, જેથી ભારત વૈશ્વિક સ્તરે ઉભરી ન શકે. જો કે હવે પરિબળો બદલાયા છે. કોરોનાની મહામારી બાદ ચીનનો વધુ એક ઘાતકી ચહેરો દુનિયા સામે આવી ગયો છે અને ચીન ઉઘાડું પડી ગયું. તેનાથી ઉશ્કેરાયેલા ચીને ફરી સરહદી વિવાદોને ભડકાવવાનો સહારો લીધો. ચીન દુનિયાભરના દેશોમાં પોતાનો પ્રભાવ વધારવા રોકાણ અને ધિરાણને હથિયાર તરીકે ઉપયોગ કરતું રહ્યું છે, ત્યાં સુધી કે પાકિસ્તાન સહિતના ઘણા દેશોને ચીને આજ હથિયારોના જોરે પોતાની કોલોનીઓમાં પણ તબદીલ કરી દીધા. ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર તેમજ POK માં અન્ય પ્રોજેક્ટ હાથ ધરીને ચીન ભારતને મનોવૈજ્ઞાનિક સ્તરે હરાવવા માંગે છે. જો કે ભારત પર તેની કોઈ અસર નથી પડી, ઉલટું POKને પાકિસ્તાન પાસેથી પરત લેવાની ભારતે વાત કરતા હવે ચીન પણ ગભરાયું છે, જેના કારણે ચીન પોતાના મિત્ર પાકિસ્તાનને સરહદે ભારત વિરુદ્ધ વધુ ભડકારવી રહ્યું છે. પોતાના પર વધી રહેલા આંતરરાષ્ટ્રીય દબાણથી દુનિયાનું ધ્યાન ભટકાવવા ચીન તમામ પેંતરા રચી રહ્યું છે. દક્ષિણ ચીન સમુદ્રમાં પણ ચીન પોતાની હાજરીને સતત વધારી રહ્યું છે, તો તાઇવાનનું સ્વતંત્ર દેશ તરીકેનું અસ્તિત્વ મિટાવવા પણ ચીન સતત પ્રયત્નો કરી રહ્યું છે. આ જ કારણ છે કે અમેરિકાએ પણ ચીન સાથે શિંગડા ભેરવ્યા છે. પૂર્વ લદ્દાખમાં ભારત જે રીતે અડીખમ રહીને ચીનની હરકતોનો જવાબ આપી રહ્યું છે, તેને જોતા એક વાત સ્પષ્ટ છે કે ચીને પાછળ હટવું જ પડશે. ચીને ભલે ભારતીય વિસ્તારમાં ઘૂસણખોરી કરી હોય, પણ તેનાથી તે ભારતનો પ્રદેશ બચાવી તો નહીં શકે. જો ચીન નહીં સમજે તો તેને તેની મોટી કિંમત પણ ચૂકવવી પડશે. આ વખતે તો ફક્ત ભારત જ નહીં, પરંતુ અમેરિકા, રશિયા તેમજ યુરોપિયન દેશો પણ ચીનથી રોષે ભરાયેલા છે, ત્યારે આ રોષ ચીનને ઘણો ભારે પડી શકે છે. એમ પણ ભારતીય સેનાના મક્કમ મનોબળનો નમૂનો ચીન ડોકલામમાં જોઈ ચૂક્યું છે. ભારતીય સેનાએ ભૂતાનમાં રોડ બનાવી રહેલી ચીની સેનાને રોકી હતી. 72 દિવસ સુધી સરહદ પર ગતિરોધ જોવા મળ્યો, પરંતુ છેવટે ચીને પીછેહટ કરવી પડી અને ત્યારબાદ કલમ 370ને દૂર કરીને પણ ભારતે પાકિસ્તાનની સાથે ચીનને સ્પષ્ટ સંકેત આપ્યો.
હવે જોવું એ રહેશે કે ચીન સમજે છે કે નહીં, કેમ કે હવે તેને જે જવાબ મળશે તે વૈશ્વિક હશે, અને જ્યારે ચીન વૈશ્વિકરણના તાલ પર જ મજબૂત બની હોય તો તે વૈશ્વિકરણની દોડમાં સામેલ રહેવા તેણે સુધરવું પડે. ચીને આ વાત સમજી અને સ્વીકારી લેવાની જરૂર છે. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી. સમાચારમાં આગળ નજર કરીએ કે આરટીઆઈ એક્ટિવિસ્ટે કરેલી આરટીઆઈમાં કોર્પોરેશનની બેદરકારી ઉજાગર કરતી માહિતી સામે આવી છે. કોર્પોરેશને 3 વર્ષમાં માત્ર એક જ રસ્તા પાછળ અધધ 2 કરોડથી વધુનો ખર્ચ કર્યો છે. વર્ષ 2017 થી 2020 સુધીમાં કોર્પોરેશને માત્ર પશ્ચિમ ઝોનના પાલડથી વાસણા સુધીના રસ્તાના ભૂવાનું સમારકામ કરાવવામાં 2 કરોડ 67 લાખ જેટલી માતબર રકમ ખર્ચી નાખી. આ ખર્ચ અમદાવાદના માત્ર એક જ વિસ્તાર અને માત્ર 3 વર્ષનો ખર્ચ છે, ત્યારે અંદાજો પણ ન લગાવી શકાય કે સમગ્ર અમદાવાદમાં આટલા વર્ષોમાં ભૂવા પાછળ કોર્પોરેશને કેટલા રૂપિયા ખર્ચી નાખ્યા હશે. આરટીઆઈ એક્ટિવિસ્ટ ભરતસિંહ ઝાલાએ સમગ્ર મામલે એએમસી પર ભ્રષ્ટાચાર કરાવવાનો આરોપ લગાવ્યો છે. ભરતસિંહ ઝાલાએ આ ભ્રષ્ટાચારના પુરાવા ન્યૂઝ 18 સમક્ષ રજૂ કર્યા છે અને અમદાવાદની જનતાના ટેક્સના પૈસાથી ગેરરીતિ થતો હોવાનો આરોપ લગાવ્યો છે. ભરતજી, કેવા પ્રકારની આરટીઆઈ કરેલી હતી અને આ માહિતીની અંદર કયા કયા વિસ્તારના ભૂવાઓ સામે આવેલા? મેં આરટીઆઈ કરી આખા અમદાવાદની, કે અમદાવાદ શહેરમાં 1/4/2017 થી 31 માર્ચ 2020 સુધીમાં એકચ્યુઅલી ભૂવા પાછળ ભૂવા ક્યાં પડ્યા, કઈ જગ્યાએ પડ્યા, કેટલી વખત પડ્યા અને એની પાછળ કેટલો ખર્ચો થયો, મને ઇન્ફોર્મેશન આપવામાં આવે. દુઃખ સાથે વાત છે કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન સરકારી શાળા નથી બનાવી શકતું, સરકારી વોર્ડવાઇઝ આરોગ્ય કેન્દ્ર નથી બનાવી શકતું, અને અમદાવાદની જનતાના ટેક્સના પૈસા માત્ર પશ્ચિમ ઝોનના એક જ વિસ્તારના પારડીથી તે વાસણા સુધીમાં 2 કરોડ 67 લાખના ભૂવા પાછળ ખર્ચો કર્યો. તો ભૂવા તો એટલા એટલા છે, તો આ ઉપરથી સ્પષ્ટ થાય છે કે ગેરરીતિ અને ભ્રષ્ટાચાર અને નૈતિક મૂલ્ય સાથે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના અધિકારીઓ અને ચૂંટાયેલી તમામ પાંખમાં કોઈનામાં નૈતિક મૂલ્યો નથી. એક વોર્ડમાં, એક ઝોનમાં 2 કરોડ 70 લાખ જેવા જો ભૂવા પાછળ ખર્ચા થતા હોય તો આખા અમદાવાદ શહેરના કેટલા ભૂવા થયા, અને ખર્ચો કરી નાખ્યો ચાલો, પણ પરિણામ શું આવ્યું? એક ને એક જગ્યાએ ભૂવો તો ચાલુ જ રહેશે. આપણો પૈસો આપણે માગી હિસાબ, અને એ આ હિસાબ સરકારે આપ્યો એક જ વોર્ડનો 2,67,000ના ભૂવા. હવે આપણે સમજવું પડશે કે આ પૈસો ગયો ક્યાં. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે મયુર માકડિયા, ન્યૂઝ 18 ગુજરાતી, અમદાવાદ.